તમને ખબર છે હિન્દીમાં આલુ પૂરીનો મતલબ બટેકાનું શાક અને પૂરી થાય છે. કેવું કહેવાય નહીં, અલગ અલગ ભાષામાં વાનગીઓના મતલબ પણ અલગ અલગ થઈ જાય છે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ આલુ પૂરી. તો પહેલાં આપણે પલાળેલા વટાણામાં મીઠું, હળદર અને 2 કપ પાણી નાખી બાફી લઈશું. હવે વટાણા બફાય છે એટલી વારમાં આપણે પૂરી માટે લોટ બાંધી લઈશું. હવે લોટ બાંધવા માટે 3 કપ મેંદાને ચાળીને તેમાં થોડું મીઠું અને તેલ નાખીને લોટ બાંધી લઈશું. હવે તેના પર તેલ નાખી થોડી વાર માટે ઢાંકી લઈશું. અને હવે આપણે કોકમની ચટણી બનાવીશું. કોકમની ચટણી બનાવવા માટે 100 ગ્રામ કોકમમાં 1 કપ પાણી નાખી થોડી વાર પલાળીને ત્યારબાદ મિક્સરમાં થોડું સંચળ, જીરું, મરચું અને મીઠું નાખી તેને ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. અને કોકમની ચટણી તૈયાર છે. હવે અડધો કપ તેલ લઈશું અને તેલ આવી જાય ત્યારબાદ રાઈ, જીરું અને હિંગ એડ કરીશું. પછી આદુ લસણની પેસ્ટ, કટિંગ કરેલા મરચાં અને કાંદા એડ કરી બરાબર મિક્સ કરીશું. ત્યારબાદ હળદર, મરચું અને ધાણા જીરું પાવડર અને મીઠું એડ કરી બરાબર મિક્સ કરીશું. બધું બરાબર ચડી જાય પછી તેમાં બાફેલા વટાણા એડ કરીશું. અને થોડી વાર બાદ 2 બાફેલા બટેકા પણ એડ કરીશું. અને થોડું પાણી નાખી થોડી વાર માટે ચડવા દઈશું. અને લાસ્ટમાં ધાણા એડ કરીશું. હવે લોટની મોટી મોટી રોટલી વણી લઈશું અને તેને પછી ગ્લાસ અથવા કપ વડે પૂરીનો શેપ આપી તેને તળી લઈશું. અને હવે તળેલી પૂરી ઉપર ડીશ મૂકી અને ડીશ પર ભારે વાસણ મૂકી લઈશું જેથી પૂરી સરસ થઈ જાય. બસ પછી પૂરી પર 1 by 1 બધું એડ કરીને સર્વ કરીશું.
જો તમને મારો કુકિંગનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.